नमस्कार, मैं फिल्म लॉकडाउन महाजे, पूर्व संधि अधिकारी, प्रसिद्ध साहित्यकार, गुजराती तथा हिंदी उर्दू भाषाना अग्रणी गजलकार हर्ष ब्रह्मभट्ट। मित्रों नमस्ते, हूँ अमदावादथी हर्ष ब्रह्मभट्ट। अत्यारे जे विषम परिस्थितिमांथी समग्र विश्व पसार थई रह्युं छे ते विषे वात करवानो के ते संदर्भमां एक जवाबदार नागरिक तरीकेनी आपणी शुं फरज छे ते विषे वात करवानो के कोई पण उपदेशात्मक वात करवानो मारो इरादो नथी। आजे तो मने गमी गईली एक सरस वात करीने थोड़ी कविताओ संभळावी छे। हॉलीवुडनी प्रसिद्ध अभिनेत्री सोफिया लॉरेने एक सरस वात करेली जे आजना परिप्रेक्ष्यमां खूब सुसंगत छे। एणे कह्युं के वेन आई गॉट इनफ कॉन्फिडन्स द स्टेज वॉज गॉन, वेन आई वॉज श्योर ऑफ लूजिंग आई वन, वेन आई नीडेड पीपल मोस्ट दे लेफ्ट मी, वेन आई लर्न टू ड्राई माई टीयर्स आई फाउंड ए शोल्डर टू क्राई ऑन, वेन आई लर्न द आर्ट ऑफ हेटिंग समवन ही स्टार्टेड लविंग मी फ्रॉम द कोर ऑफ हार्ट। दैट्स लाइफ। नो मैटर वॉट यू प्लान, you never know what life has planned for you. Often we lose hope and think this is the end, but the God smiles from above and says, relax sweetheart, it's just a bend, not the end. So be happy always. बस आटली एक नानकड़ी बात करी अने मारे एटलू ज कहेवू छे के ईश्वरना न्याय पर श्रद्धा राखीए, સરસ વાતો કરીએ, સરસ કામ કરીએ અને મજાથી આ લોકડાઉનનો સમય પસાર કરીએ। હવે એક મુક્તક અને કેટલીક કવિતાઓ મેં પસંદ કર્યા છે, જેમાં ક્યાંક હકારાત્મકતાની વાત છે, ક્યાંક કુમારીની વાત છે, ક્યાંક આપણને બધાને ગમી જાય એવી વાત છે। તો પહેલાં એક મુક્તકથી શરૂ કરું કે પાણીને ના કરગરીને નીકળ્યો, પાણીને ના કરગરીને નીકળ્યો, નાવમાં દરિયો ભરીને નીકળ્યો, ને સમયની મુઠ્ઠીમાંથી હું સદા રેતની માફક સરીને નીકળ્યો। થોડી ગઝલો, તો એક ગઝલ છે જે ખૂબ ભૂકંપના સમયે લખાયેલી અને એ વખતે પણ એક ખુમારીની વાત એમાં હતી અને લોકોને ખૂબ ગમેલી, એ ગઝલ વિશે હું પહેલાં એ ગઝલ સંભળાવું કે અમે રાખમાંથી એ બેઠા થવાના, અમે રાખમાંથી એ બેઠા થવાના, જલાવો તમે તોય જીવી જવાના, અમે રાખમાંથી એ બેઠા થવાના, જલાવો તમે તોય જીવી જવાના, ભલે જળ ન સિંચો તમે તે છતાંય, ભલે જળ ન સિંચો તમે તે છતાંય, અમે ભીંત ફાડીને ઉગી જવાના, અમે ભીંત ફાડીને ઉગી જવાના, દખો તમ તમારે ભલે સૂર્ય માફક, દખો તમ તમારે ભલે સૂર્ય માફક, સમંદર ભર્યો છે ન ખૂટી જવાના, સમંદર ભર્યો છે ન ખૂટી જવાના, ચલો હાથ સોંપો ડરો ના લગી રે, ચલો હાથ સોંપો ડરો ના લગી રે, તરી પણ જવાના ને તારી જવાના, તરી પણ જવાના ને તારી જવાના, અમે જાળ માફક ગગન આખું ઝાલ્યું, અમે જાળ માફક ગગન આખું ઝાલ્યું, અમે પંખી એકે ન ચૂકી જવાના, અમે રાખમાંથી બેઠા થવાના, જલાવો તમે તોય જીવી જવાના। એવી જ એક બીજી ગઝલ છે જેમાં એકદમ હકારાત્મકતાની પોઝિટિવિટીની વાત છે કે આવનારી સૌ ખુશીની વાત કરીએ, આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ, આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ, હર વખત શું માત થઈ જવું દુઃખોથી, હર વખત શું માત થઈ જવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ, ને બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ, દોસ્ત અંદરથી એવી જાત કરીએ, ને હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું, હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું, ઘર નગર આખું જગત રળિયાત કરીએ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ, જે મળ્યું એને કરી સૌથી સવાયું, જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ,
એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. અત્યારે જ્યારે બધા ઘરમાં કહે છે લોકડાઉન, ત્યારે ઘરના સંદર્ભમાં એક ઘર પ્રદીપવાળી ગઝલ છે, એ તમને સંભળાવું. કે આજ જુદી રીતથી સમજાય છે ઘર, આજ જુદી રીતથી સમજાય છે ઘર, ઠેસ વાગી જો મને લંગડાય છે ઘર. હાથમાં ઘર લઈને ફરતા કંઈક જોયા, હાથમાં ઘર લઈને ફરતા કંઈક જોયા, આટલી આસાનીથી ઉચકાય છે ઘર, આટલી આસાનીથી ઉચકાય છે ઘર. અને બહારનું વિશ્વાસુ જો ના હોય ઘરનું, બહારનું વિશ્વાસુ જો ના હોય ઘરનું, તો ટકોરાઓથી પણ ગભરાય છે ઘર, તો ટકોરાઓથી પણ ગભરાય છે ઘર. અને ક્યાંક સંતાઈને સાંભળવી છે વાતો, ક્યાંક સંતાઈને સાંભળવી છે વાતો, જ્યારે બીજા ઘરને મળવા જાય છે ઘર, જ્યારે બીજા ઘરને મળવા જાય છે ઘર. અને ત્યારે તું એ ઘરનું મોઢું જોઈ લેજે, ત્યારે તું એ ઘરનું મોઢું જોઈ લેજે, જ્યારે જ્યારે કોઈનું વેચાય છે ઘર, જ્યારે જ્યારે કોઈનું વેચાય છે ઘર. આજ જુદી રીતથી સમજાય છે ઘર, ઠેસ વાગી જો મને લંગડાય છે ઘર. એક બીજી ગઝલ છે કે ચામડીની જેમ જીવન જો ભેરું થઈ શકે, ચામડીની જેમ જીવન જો ભેરું થઈ શકે, જેટલું લાગે છે અઘરું સાવ સહેલું થઈ શકે, જેટલું લાગે છે અઘરું સાવ સહેલું થઈ શકે. અને ખાલી ખિસ્સા લઈને ઘરની બહાર નીકળો ને કદી, ખાલી ખિસ્સા લઈને ઘરની બહાર નીકળો ને કદી, જોઈ લો કે કેટલું ને કોણ નકતું થઈ શકે, જોઈ લો કેટલું ને કોણ નકતું થઈ શકે. અને સપનોને કારણોમાં કેદ રાખ્યા છે તમે, સપનોને કારણોમાં કેદ રાખ્યા છે તમે. વાલનું તો એવું છે કે એ અમસ્તું થઈ શકે, વાલનું તો એવું છે કે એ અમસ્તું થઈ શકે. અને છે અજબ નવરાશ પરસેવો પડાવે છે મને, છે અજબ નવરાશ પરસેવો પડાવે છે મને. તો હવે સમજાવ ક્યાંથી કામ બીજું થઈ શકે, તો હવે સમજાવ ક્યાંથી કામ બીજું થઈ શકે. એમણે અમને કીધું કે હાથ ઊંચો ના કરો, એમણે અમને કીધું કે હાથ ઊંચો ના કરો, કે તમારા સ્પર્શવાથી આભ મેલું થઈ શકે, કે તમારા સ્પર્શવાથી આભ મેલું થઈ શકે. ચામડીની જેમ જીવન જો બહેરું થઈ શકે, જેટલું લાગે છે અઘરું સાવ સહેલું થઈ શકે. એક બીજી ગઝલ છે કે આ લોહી છે કે કોઈ રસાયણ છે દોસ્તો, આ લોહી છે કે કોઈ રસાયણ છે દોસ્તો, આ હોવું એક નકરી મથામણ છે દોસ્તો, આ હોવું એક નકરી મથામણ છે દોસ્તો. ને જન્મોથી સાથ સાથ રહી છે આ ઉદાસી, જન્મોથી સાથ સાથ રહી છે આ ઉદાસી, ક્યાં આજકાલના કોઈ કારણ છે દોસ્તો, ક્યાં આજકાલના કોઈ કારણ છે દોસ્તો. અને ક્યારેક પૂર ધસમશે ક્યારેક સાવ ખાલી, ક્યારેક પૂર ધસમશે ક્યારેક સાવ ખાલી, આ આંખની એ જબરી પળોજણ છે દોસ્તો, આ આંખની જબરી પળોજણ છે દોસ્તો. અને મારીને ચાબખાઓ ઉતરડે છે ચામડી, મારીને ચાબખાઓ ઉતરડે છે ચામડી, છે વાંક કે આ ફાટલું પહેરણ છે દોસ્તો, છે વાંક કે આ ફાટલું પહેરણ છે દોસ્તો. અને કહેવાય નહીં કશું જ કોઈ પળ કે જણ વિશે, કહેવાય નહીં કશું જ કોઈ પળ કે જણ વિશે. આ જિંદગીનું આટલું તારણ છે દોસ્તો, આ જિંદગીનું આટલું તારણ છે દોસ્તો. આ લોહી છે કે કોઈ રસાયણ છે દોસ્તો, આ હોવું એક નકરી મથામણ છે દોસ્તો. બીજી એક ગઝલ છે કે છૂટી ગયું જ્યાં સરહદ જેવું, છૂટી ગયું જ્યાં સરહદ જેવું, શરૂ થયું ત્યાં અનહદ જેવું, છૂટી ગયું જ્યાં સરહદ જેવું, શરૂ થયું ત્યાં અનહદ જેવું. વર્ષો જૂનો સંદેશો લઈ, વર્ષો જૂનો સંદેશો લઈ, આંસુ આવ્યું કાસદ જેવું, આંસુ આવ્યું કાસદ જેવું. અને હોત ભલા ક્યાં વિચાર થોડું, હોત ભલા ક્યાં વિચાર થોડું, હોત અગરના હુંપદ જેવું, હોત અગરના હુંપદ જેવું. ને બધું એ નિશ્ચિત હતું છતાંય, બધું એ નિશ્ચિત હતું છતાંય, કાયમ લાગ્યું શાયદ જેવું, કાયમ લાગ્યું શાયદ જેવું. અને કામ નકામા હતા એટલા કદી મળ્યું ના ફુરસદ જેવું,
કામ નકામા હતા એટલા કદી મળ્યું ના ફુરસત જેવું, અને સંતોએ એને મન કીધું, સંતોએ એને મન કીધું, ભીતર જે કંઈ ખદબદ જેવું, ભીતર જે કંઈ ખદબદ જેવું, છૂટી ગયું જ્યાં સરહદ જેવું, શરૂ થયું ત્યાં અનહદ જેવું. એક બીજી ગઝલ છે કે સૌ પોતાનું કામ કરે છે, ઉમર ઉમરનું કામ કરે છે, સૌ પોતાનું કામ કરે છે, ઉમર ઉમરનું કામ કરે છે, ઘણાએ સમજુ એવા જોયા ખબર વગરનું કામ કરે છે, ઘણાએ સમજુ એવા જોયા ખબર વગરનું કામ કરે છે, ઘણા આળસુ એવા પણ છે નથી પડી ખુદના સુખ દુઃખની, ઘણા આળસુ એવા પણ છે નથી પડી ખુદના સુખ દુઃખની, ઘણા ઉદ્યમી શોધી શોધી સૌના ઘરનું કામ કરે છે, ઘણા ઉદ્યમી શોધી શોધી સૌના ઘરનું કામ કરે છે, અને કોણ મજૂરી કરે કેટલી એનાથી અંજાઈ જવું ના, કોણ મજૂરી કરે કેટલી એનાથી અંજાઈ જવું ના, ઘણા બતાવી દેવા ખાતર ગજબ જીગરનું કામ કરે છે, ઘણા બતાવી દેવા ખાતર ગજબ જીગરનું કામ કરે છે, ને ગતિ ઝડપના આધારે શું ઉત્તમ અધમ હંમેશા ગણવા, ગતિ ઝડપના આધારે શું ઉત્તમ અધમ હંમેશા ગણવા, ભલી નજર કરતા તો ઝડપી બુરી નજરનું કામ કરે છે, ભલી નજર કરતા તો ઝડપી બુરી નજરનું કામ કરે છે, અને યાદો સપના કદી પવનની લહેર ને ખુશ્બુ કેટ કેટલું, યાદો સપના કદી પવનની લહેર ને ખુશ્બુ કેટ કેટલું, જૂના રસ્તાઓ પર પાછી નવી સફરનું કામ કરે છે, જૂના રસ્તાઓ પર પાછી નવી સફરનું કામ કરે છે, સૌ પોતાનું કામ કરે છે, ઉંમર ઉંમરનું કામ કરે છે. એક આ છેલ્લી ગઝલ કે તે છતાં મારી તરસ તો ક્યાં કદી છીપી હતી, તે છતાં મારી તરસ તો ક્યાં કદી છીપી હતી, આમ ઊભા ઊભ મેં આખી નદી પીધી હતી, તે છતાં મારી તરસ તો ક્યાં કદી છીપી હતી, આમ ઊભા ઊભ મેં આખી નદી પીધી હતી, અને પાંદડા ભેગા કરીને જેમ દરજીડો સીવે, એટલે દરજીડો નામનું પક્ષી જે છે, કે પાંદડા ભેગા કરીને જેમ દરજીડો સીવે, એમ મેં તૂટી ગયેલી કંઈક ક્ષણ સીવી હતી, એમ મેં તૂટી ગયેલી કંઈક ક્ષણ સીવી હતી, આભ આખું એકદમ તૂટી પડ્યું તો શું થયું, આભ આખું એકદમ તૂટી પડ્યું તો શું થયું, વેદના વરસાદની માફક અમે ઝીલી હતી, વેદના વરસાદની માફક અમે ઝીલી હતી, અને ટ્રેન ઊભી હોય શબવત રાહમાં સંકેતની, ટ્રેન ઊભી હોય શબવત રાહમાં સંકેતની, જિંદગી આખી અમારી એ રીતે વીતી હતી, જિંદગી આખી અમારી એ રીતે વીતી હતી, ને ત્યારથી હું હર સમય મારા નશામાં હોઉં છું, ત્યારથી હું હર સમય મારા નશામાં હોઉં છું, શૂન્યતાની એક પ્યાલી એમણે દીધી હતી, શૂન્યતાની એક પ્યાલી એમણે દીધી હતી, તે છતાં મારી તરસ તો ક્યાં કદી છીપી હતી, આમ ઊભા ઊભ મેં આખી નદી પીધી હતી. તો આભાર મિત્રો, અને બસ આ લોકડાઉનનો જે એક્સટેન્ડેડ પીરિયડ છે 3 મે સુધીનો, એમાં બધા શાંતિથી ઘરમાં રહેજો, પરિવારની સાથે રહેજો, પરિવાર સાથે રહેવાનો આવો સમય મળતો નથી હોતો, તો આ એક કુદરતે આપેલી તક છે એમ ગણીને બધા પરિવારજનોની સાથે રહો, મજા કરો અને આનંદથી આ સમય પસાર કરો. થેન્ક યુ.